પ્રકરણ 5 પિતાની સેવા. કવિ, નાટ્યકાર, નિબંધકાર દલપતરામ દાહિયાભાઈ કવિનો જન્મ એમના વતન વઢવાણમાં થયો હતો. વ્યવસાય અર્થે તેઓ અમદાવાદ રહેતા. અર્વાચીન ગુજરાતી કવિતાના સુધારક યુગના તેઓ પ્રથમ અને મહત્વના સર્જક છે. સુધારાની દ્રષ્ટિએ પણ તેમણે ગુજરાતની મોટી સેવા કરી છે. તેમની પાસેથી દલપત કાવ્ય, ફાબર્શવીર, વેનચરિત્ર, હુન્નર ખાનની ચઢાઈ, માંગલિક ગીતાવલી જેવા કાવ્યોના પુસ્તકો મળ્યા છે. તેમની સમગ્ર કવિતા દલપત ગ્રંથાવલીના 3 ભાગમાં પ્રકાશિત થઈ છે. ગુજરાતના સંસ્કાર ઘડતરમાં એમની કવિતાનો નોંધપાત્ર ફાળો છે. સાદી, સરળ, વર્ણાનુપ્રાસ અને યમક વગેરેથી મધુર ચાતુરીયુક્ત શૈલીમાં લખાયેલી એમની કવિતા એ મનોરંજન સાથે નીતિબોધ પણ આપ્યો છે. ગુજરાતના હાસ્ય કવિઓમાં તેમનું સ્થાન મહત્વનું છે. બુદ્ધિના ચમકારા, મનુષ્ય સ્વભાવની પરખ અને વાસ્તવિકતાની સમજ એમની કવિતામાં વિશેષ રૂપે જોવા મળે છે. તેમણે લક્ષ્મી અને મિથ્યાભિમાન નામના 2 નાટકો આપ્યા છે. તો ભૂત નિબંધ, જ્ઞાતિ નિબંધ જેવા નિબંધો પણ આપ્યા છે. તેમના છંદશાસ્ત્રના દલપત પિંગળ પુસ્તકે અનેક કવિઓને પ્રેરણા અને માર્ગદર્શન પૂરા પાડ્યા છે. તેમણે સંપાદન અનુવાદનું કેટલુંક મહત્વનું કાર્ય પણ કર્યું છે. ગુજરાત વર્નાક્યુલર સોસાયટી એટલે કે હાલની ગુજરાત વિદ્યાસભા ના તેઓ મંત્રી હતા. બુદ્ધિપ્રકાશ સામાયિકના તેઓ સ્થાપનાકાળથી જ તંત્રી હતા. બાળકના જન્મ, ઉછેર અને સંસ્કાર માટે માતાનો ફાળો અનન્ય છે, પરંતુ એમાં પિતાનું સ્થાન પણ કંઈ ઓછું નથી. આ કાવ્યમાં બાળકે પિતાજીને કરેલા લાડ, તોફાન અને મસ્તીનું મધમીઠું ગાન થયું છે. છેક જન્મથી પાળી પોષીને પોતાને મોટો કરનાર પિતાજીનું ઋણ અહીં આભાર દ્વારા વ્યક્ત થયું છે. બાળપણમાં પિતાની છાતીએ ચડી એમની મૂછો ખેંચી પોતાની દરેક વાત માની હામાં હા કહી ભણાવી ગણાવી સારા ખરાબનો વિવેક શીખવ્યો. પોતાને માટે અનેક કષ્ટ સહન કરી છત્રછાયા બન્યા. માંગેલી વસ્તુઓ પૂરી પાડી. ભૂલ થઈ ત્યાં ક્ષમા આપી અને સમાજ વચ્ચે માનવંતું સ્થાન અપાવ્યું. એવા પિતાજી પ્રત્યે ઋણ ચૂકવવા તેમની આજીવન સેવા કરવાની ઈચ્છા સેવતા કવિએ એમની પિતૃભક્તિનું ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. છડો હું હતો છોકરો છેક છોટો, પિતા પાળી પોષી મને કીધ મોટો. રૂડી રીતથી રાખતા રાજી રાજી, ભલા કેમ આભાર ભૂલું પિતાજી. જ્યારે હું સાવ નાનો છોકરો હતો ત્યારે પિતાજીએ પાળી પોષીને મને મોટો કર્યો. મને ઉત્તમ રીતે પિતાજી રાજી રાખતા. પિતાજી ભલા આપનો આભાર હું કેમ ભૂલું. ચડી છાતીએ જે ઘડી મૂછ તાણી, કદી અંતરે રીસ આપે ન આણી. કહ્યું મેં મુખે તે કર્યું હાજી હાજી, ભલા કેમ આભાર ભૂલું પિતાજી. મેં તમારી છાતી ઉપર ચડીને તમારી મૂછ ખેંચતો ત્યારે તમે કદી મનમાં ગુસ્સો ન લાવતા. જે મેં વાત કરી તે તમે મારી બધી વાત સ્વીકારી. પિતાજી ભલા આપનો આભાર હું કેમ ભૂલું. મને સારી શિક્ષા શીખાવી સુધાર્યો, વળી આપી વિદ્યા વિવેકે વધાર્યો. ભલે વાતના ભેદ સીધા દીધાજી, ભલા કેમ આભાર ભૂલું પિતાજી. મને સારું શિક્ષણ આપી સુધાર્યો, વિદ્યા આપી મને વિવેક શીખવ્યો અને સારી વાતોના રહસ્ય સીધા દીધા. પિતાજી ભલા આપનો આભાર હું કેમ ભૂલું. કદી કોટી કોટી સહી કષ્ટ કાયા, મને છાતીમાં લઈ કરી છત્રછાયા. અતિ પ્રાણથી પ્યાર જે આણ તાજી, ભલા કેમ આભાર ભૂલું પિતાજી. કોઈ વખત કરોડો કરોડો શારીરિક દુઃખ સહન કરીને મને છાતીમાં લઈને છત્રછાયા આપી. મને પ્રાણથી પણ તમે વધારે પ્રેમ કરતા. પિતાજી ભલા આપનો આભાર હું કેમ ભૂલું. મને દેખી અત્યંત આનંદ લેતા, સુખે માંગી વસ્તુ મને લાવી દેતા. પૂરો પાડ તે તો ભૂલે પુત્ર પાજી, ભલા કેમ આભાર ભૂલું પિતાજી. મને જોઈને તમે ખૂબ રાજી થતા. હું વસ્તુ માંગું
તે તમે મને ખુશ થઈ લાવીને દેતા. તમારો આવો આભાર તો તે નાદાન પુત્ર જ ભૂલી શકે. પિતાજી, ભલા આપનો આભાર હું કેમ ભૂલું? વડા વાંકમાં આવું તો રાંક જાણી, દીધો દંડ દેતા દયા દિલ આણી. તજી સ્નેહ દેહે ન દીધી પીડાજી, ભલા કેમ આભાર ભૂલું પિતાજી? કોઈ વાર હું મોટા વાંકમાં આવું તો મને ગરીબ જાણીને, દિલમાં દયા આણીને મને સજા દેતા. સ્નેહ તજીને મને શરીરને પીડા ન દીધી. પિતાજી, ભલા આપનો આભાર હું કેમ ભૂલું? ભણાવી ગણાવી કીધો ભાગ્યશાળી, તથા તુચ્છ જેવી બુરી ટેવ તાળી. જનો મધ્ય જેથી રહી કીર્તિ ગાજી, ભલા કેમ આભાર ભૂલું પિતાજી? ભણાવી ગણાવીને મને નસીબદાર કીધો, તેમજ છોડવા જેવી મારી ખરાબ ટેવ દૂર કરી, જેથી લોકોમાં મારી ખ્યાતિ થઈ. પિતાજી, ભલા આપનો આભાર હું કેમ ભૂલું? લીધો લહાવને લઈશ જે લહાવ સારો, ઘણું ઘણું હું તાત તે તો તમારું. સદા સુખ સારું ઉપાયો રાજ્યાજી, ભલા કેમ આભાર ભૂલું પિતાજી? તમારો આનંદ મેં લીધો છે અને સારો આનંદ પણ હજી લઈશ. પિતાજી, હું જાણું છું કે તમે મારા સુખ માટે હંમેશા ઉપાયો કર્યા છે. પિતાજી, ભલા આપનો આભાર હું કેમ ભૂલું? મને નિરખતા નેત્રમાં નીર લાવી, લઈ દાબતા છાતી સાથે લગાવી. મુખે બોલતા બોલ મીઠા મીઠાજી, ભલા કેમ આભાર ભૂલું પિતાજી? મને નિરખતા આંખમાં આંસુ લાવીને, મને લઈને તમે છાતીએ લગાવતા અને મુખેથી મીઠા મીઠા બોલ બોલતા. પિતાજી, ભલા આપનો આભાર હું કેમ ભૂલું? હતો બાળ હું આજ સુધી અજાણ્યો, ઉરે આપનો ગુણ એકે ન આવ્યો. હવે હું થયો જાણીતો આજી, ભલા કેમ આભાર ભૂલું પિતાજી? આજ સુધી હું અજાણ્યો બાળક હતો. મારા હૃદયમાં આપનો એકે ગુણ ન આવ્યો, પરંતુ હવે હું હોશિયાર થયો છું. પિતાજી, ભલા આપનો આભાર હું કેમ ભૂલું? જગન્નાથજી જીવતો રાખશે જો, હયાતી તમારી અમારી હશે જો. કરો સેવના દિલ સાચે સદાજી, ભલા કેમ આભાર ભૂલું પિતાજી? જો જગન્નાથજી મને જીવતો રાખશે, જો તમારી અને મારી હયાતી હશે, તો હું તમારી સાચા દિલથી હંમેશા સેવા કરીશ. પિતાજી, ભલા આપનો આભાર હું કેમ ભૂલું? ભણે ભાવથી જો ગણે છંદ સારા, પિતૃભક્તિ પામી ન થાશે નઠારા. રૂડું જ્ઞાન લઈ લાગશે શુભ કામે, રચ્યા છે રૂડા છંદ દલપત રામે પિતાજી. જો ભાવથી આ છંદ એટલે કે કાવ્ય ભણે ગણે, તો પિતૃભક્તિ પામીને તે ખરાબ થશે નહીં. સારું જ્ઞાન મેળવીને શુભ એટલે કે કલ્યાણકારી કામમાં લાગી જશે. દલપતરામે સારી કવિતાની રચના કરી છે. પિતાજી, ભલા આપનો આભાર હું કેમ ભૂલું?